હેલો ફ્રેન્ડ્સ, તો આજે મેં તમારી સાથે મિલ્કશેકની રેસીપી લઈને આવી છું. તો એના માટે મેં લીધા છે અહીંયા બર્બન બિસ્કિટ. તો સૌથી પહેલાં આપણે એક મિક્સર જગ લઈશું. એની અંદર જે બર્બન બિસ્કિટ લીધા હતા એના ટુકડા કરીને નાખીશું. મેં અહીંયા 4 બિસ્કિટ લીધા છે. હવે મેં અહીંયા અડધી વાટકી ખાંડ લીધી છે. મેં અહીંયા ખાંડ થોડીક જ લીધી છે. એના પછી અહીંયા મેં ચોકલેટ નાખું છું. મેં 2 ચોકલેટ એડ કરી છે અંદર. હવે આપણે 1 ગ્લાસ જેટલું દૂધ નાખીશું. દૂધ નાખ્યા પછી આપણે ઉપરથી થોડુંક ઠંડુ પાણી નાખીશું. મેં અહીંયા બરફ નથી લીધો, મેં ઠંડુ પાણી નાખ્યું છે. એના પછી આપણે અહીંયા ચોકલેટ સિરપ નાખીશું. આપણે ચોકલેટ સિરપ થોડીક જ નાખવાની છે, કેમ કે આપણે આગળ ચોકલેટ એડ કરી હતી એટલે. હવે આપણે બધું મિક્સરમાં મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણો મિલ્કશેક રેડી છે. મિક્સરમાં સરખી રીતે બધું મિક્સ થઈ ગયું છે. તો આપણે અહીંયા મિલ્કશેક એડ કરવા માટે પહેલાં ગ્લાસ ડેકોરેટ કરી દઈશું સિરપથી. પછી અંદર મિલ્કશેક એડ નાખીશું. અહીંયા મેં ઉપરથી બિસ્કિટ નાખું છું થોડાક ડેકોરેટ કરવા માટે, અને ઉપરથી ચોકલેટ સિરપ બી એડ કરું છું. તો આપણું મિલ્કશેક અહીંયા રેડી છે. મિલ્કશેક ટેસ્ટમાં બી ખૂબ જ સરસ હતું.